हेलो एवरीवन, आज नो आपणो विषय आंकड़ा शास्त्र धोरण 12 प्रकरण 2। आनी पहेलाना लेक्चर में आपणे आंकड़ा शास्त्र ना प्रकरण 2 में सहसंबंधांक माटे विकर्ण आकृति नी रीत नो उपयोग कर्यो हतो अने एनी मदद थी आलेख थी केवी रीते सहसंबंधांक गोती शकाय, कई रीते आलेख दोरी शकाय तेनी माहिती मेळवी हती। त्यारबाद आज आपणे प्रकरण 2 ना स्फीयरमान नी क्रमांक सहसंबंधी रीतनो अभ्यास करीए छीए। तो आ रीतनो उपयोग क्यारे थाय तेनी माहिती अहीं आपी छे। तो अहींथी जे अंडरलाइन कर्युं छे ई पाई आपणे रीड करीए। ज्यारे चल संख्यात्मक एटले चलनी किंमत संख्यामां आपेली होय, એટલે કે જ્યારે બંને ચલો સંખ્યાત્મક માપી શકાતા હોય, કોઈ પણ ચલ છે એની માપણી સંખ્યાની મદદથી થઈ શકતી હોય, દાખલા તરીકે તમારા પરીક્ષામાં આવેલા માર્ક ટકા, તો એ તમે સંખ્યામાં માપી શકો કે ભાઈ કોઈ વિદ્યાર્થી એ છે એને 80% છે અને કોઈ વિદ્યાર્થી બી છે તો તેને 90% છે, તો એ સંખ્યાત્મક માપ થયું। ત્યારે એ બે વચ્ચેનો સહસંબંધ જાણવા માટે, બે ચલ વચ્ચેનો સહસંબંધ જાણવા માટે આપણે આ રીતનો ઉપયોગ કરીએ છીએ। પરંતુ धंधाकीय एकमो, औद्योगिक अने सामाजिक विज्ञानीय समस्याओं में केटलीक परिस्थिति एवी उद्भवती होय छे के जेमा आपणे गुणात्मक चल एटले के गुणधर्मनो अभ्यास करीए छीए। दाखला तरीके सुंदरता, प्रामाणिकता, आवडत, नैतिकता, वक्तृत्व, संगीत, नृत्य आ बधा गुणात्मक चल छे। तो आमां आपणे गुणात्मक जे चल छे आ बधा चल ने आपणे संख्यात्मक स्वरूपे मापी शकाता नथी, परंतु आवी ज्यारे गुणात्मक चलनी माहिती आपी होय त्यारे तेने आपणे गुणवत्ता अनुसार, जुओ तमे अहींया एक शब्द बहु सरस वापरेलो छे, गुणवत्ता अनुसार गोठवी क्रम आपी शकीए छीए। हवे आने क्रम माटेना अहीं नीचे केटलाक उदाहरणों अहीं आपेला छे। तो सौथी पहेलू तो के एक जूथ में व्यक्ति की प्रामाणिकता केटलो प्रामाणिक छे के नहीं अने समय पालन नियमितता अनुसार तेने क्रम आपी बे गुणधर्म वच्चेना संबंधनो अभ्यास आपणे करी शकीए। आगळ सौंदर्य स्पर्धामां कोण केटलुं सुंदर छे, सौंदर्य स्पर्धामां जुदा जुदा स्पर्धकों ने जेटला स्पर्धकों भाग लेता होय तेना देखावना आधारे बे निर्णायकों आपेला क्रम पर थी निर्णायकों ना निर्णय ने वच्चेनो संबंधनो अभ्यास आपणे मेळवी शकीए। आगळ जोईए तो आ जे छे एनी रीत छे, आ एक्स ना आधारे क्रम, चल एक्स ना आधारे जे क्रम आप्यो होय अने आ चल वाई ना आधारे क्रम, चल एक्स ना आधारे जे क्रम आप्यो हशे एने अहींया दर्शावीए छीए आर एक्स वन, आर एटले रेन्क, रेन्क ऑफ एक्स वन, रेन्क ऑफ एक्स टू, रेन्क ऑफ एक्स आई अने रेन्क ऑफ एक्स एन। एवी ज रीते चल वाई ने आपेलो क्रम, तो रेन्क ऑफ वाई वन, रेन्क ऑफ वाई टू, रेन्क ऑफ वाई आई अने रेन्क ऑफ वाई एन। आ सूत्रनो उपयोग करीने नीचे आप्युं छे, पहेला सौथी पहेला आपणे चल एक्स अने वाई ने क्रम आपवा पड़शे, क्रम अपाई जाए त्यारबाद आपणे सहसंबंधांक शोधवा माटे आ नीचे जे सूत्र जे हाईलाइट करेलू छे ई सूत्रनो उपयोग करशुं। आ सूत्रमां आर जे जे छे ई सहसंबंधांक छे अने अहींया जे माहिती आपी छे ई जोता जईए आपणे, 1-6 सिग्मा डी आई स्क्वेर ज्यां एन इंटू एन स्क्वेर माइनस वन। हवे अहींया डी एन आ बधुं शुं छे तो तेनी माटे नीचे जोईए, डी जे छे ई रेन्क नो तफावत छे, एटले के एक्स ना रेन्क माथी वाई नो रेन्क बाद करवानो त्यारे डी मळशे। पहली कोलम होय, पहली रो होय एनी माटे आई नी किंमत 1 आवशे एटले के डी 1, बीजी रो माटे आई नी माटे 2 आवशे एटले के डी 2, त्रीजी रो माटे आई नी माटे 3 आवशे एटले के डी 3। आवी रीते आपणे लखीशुं। तो आ तेनुं सूत्र छे। हवे एन जे छे ई शुं छे, तो जेटला अवलोकनो आप्या हशे, जेटला क्रम आप्या हशे એનો જે છેલ્લો ક્રમની જે સંખ્યા હશે એ આપણે એન હશે, જે અહીંયા જેની વિગત નીચે આપી છે। જો અવલોકનની એન જોડ સંખ્યાત્મક ચલની હોય
અને સામાન્ય રીતે એક ચલના સૌથી મોટા અવલોકનોને ક્રમ એક, ત્યારબાદ તેનાથી નાના અને બાકીના અવલોકનોથી મોટા હોય તેવા અવલોકનોને ક્રમ બે, એ મુજબ બધા જ અવલોકનોને ક્રમ આપવામાં આવે છે. તે જ રીતે બીજા ચલની કિંમતોને પણ ક્રમ આપવામાં આવે છે, ત્યારબાદ આ ક્રમ પરથી સહસંબંધાંક મેળવવામાં આવે છે. તો એન ખબર પડી ગઈ, ડી ખબર પડી ગઈ. હવે એક ઉદાહરણ જોઈએ. ઉદાહરણ નંબર 16. એક કંપનીના બે મેનેજર તેમની કંપનીમાં નોકરી કરતા વ્યક્તિઓમાંથી પસંદ કરેલ 7 વ્યક્તિઓને તેમના કારભારની આવડતના આધારે નીચે મુજબ ક્રમ આપેલ છે. વ્યક્તિ આપેલા છે એ, બી, સી, ડી, ઈ, એફ, જી. મેનેજર એક, એને જુદા જુદા વ્યક્તિઓ જે ક્રમ આપેલા છે એ ક્રમ છે મેનેજર બે. તો મેનેજર એક જે છે એને જી ને પહેલો ક્રમ આપ્યો છે, એફ ને બીજો આપ્યો છે, ઈ ને ત્રીજો, ડી ને ચોથો, સી ને પાંચમો, એ ને છઠ્ઠો અને બી ને સાતમો. એ જ રીતે મેનેજર બે જે છે એને જી ને ત્રીજો, એફ ને પહેલો, ઈ ને ચોથો, ડી ને બીજો, સી ને પાંચમો, બી ને છઠ્ઠો અને એ ને સાતમો ક્રમ આપેલો છે. તો અહીંયા ક્રમ તો આપેલા જ છે, તમે જુઓ, એટલે ક્રમ આપવાની જરૂર નથી. જુઓ, ક્રમ બંનેમાં રકમમાં જ આપેલા છે, ક્વેશ્ચનમાં જ ક્રમ આપેલા છે. પરંતુ કેટલાક દાખલા એવા આવશે કે જેમાં ક્રમ આપેલા નહીં હોય. આપણે દાખલો શરૂ કરશું ત્યારે આપણે સૌ પ્રથમ પહેલા ક્રમ આપવા પડશે. આ ઉદાહરણ જે છે એ બેઝિક ઉદાહરણ છે, એટલે આમાં ક્રમ આપવાની જરૂર નથી. ક્રમ આપેલા જ આપ્યા છે એટલે ડાયરેક્ટ આપણે ડી ગોતી શકીએ. તો આગળ આની ગણતરી શરૂ કરીએ, દાખલા ઉપર મૂવ થઈએ. તો અહીંયા આ વ્યક્તિ છે એ થી જી, મેનેજર એકે આપેલો ક્રમ, મેં તમને અગાઉ સમજાવ્યું એમ આપણે એને આર એક્સ થી દર્શાવીએ છીએ. મેનેજર બે આપેલો ક્રમ, મેં તમને અગાઉ સમજાવ્યું એમ આપણે એને આર વાય થી દર્શાવીએ છીએ. રેન્ક ઓફ એક્સ આર એક્સ એટલે, અને આર વાય એટલે રેન્ક ઓફ વાય. આની ઉપરથી ડી મેળવેલો છે. ડી જ્યારે મેળવે છે ત્યારે 6 માંથી 7 બાદ કરે છે, એટલે એને આપણે લખવું હોય જો શોર્ટમાં તો આમ લખી શકીએ કે 6 માઇનસ 7. 6 માઇનસ 7 આમ જ્યારે આવશે તો એના બરાબર આવશે -1. એવી જ રીતે 7 માંથી તમે જ્યારે 6 બાદ કરશો, એટલે કે અહીંયા જ્યારે 7 માઇનસ 6 આવે તો 7 માઇનસ 6 એટલે એના બરાબર અહીંયા આવશે 1. એવી જ રીતે આગળની ગણતરી કરતા જઈએ તો અહીંયા 5 માંથી જ્યારે 5 બાદ થાય ત્યારે અહીંયા આવશે 0. 4 માંથી અહીંયા 2 બાદ થાય ત્યારે અહીંયા આવશે 2. 3 માંથી અહીંયા 4 બાદ થાય ત્યારે અહીંયા આવશે -1. 2 માંથી જ્યારે અહીંયા 1 બાદ થાય ત્યારે અહીંયા આવશે 1. અને અહીંયા 1 માંથી જ્યારે 3 બાદ થાય ત્યારે કિંમત અહીંયા આવશે -2. ત્યારબાદ તમે સૂત્ર ઉપર જુઓ તો સૂત્ર ઉપર આપણે અહીંયા મેળવવાનો છે ડી સ્ક્વેર. તો ડી સ્ક્વેર માટે આજે ડી ની કિંમત આવી, એમાં દરેકનો વર્ગ કરવો પડે. એટલે અહીંયા જ્યારે આપણે ગણતરી કરીએ ત્યારે અહીંયા -1 નો વર્ગ કરીએ એટલે એ આવશે અહીંયા 1. એવી રીતે અહીંયા 1 નો વર્ગ કરીએ એટલે અહીંયા આવશે 1. એવી રીતે અહીંયા 0 નો વર્ગ કરીએ એટલે અહીંયા આવશે 0. તો અહીંયા 5 માંથી 5 જાય એટલે 0, 0 નો સ્ક્વેર 0. 4 માંથી 2 જાય એટલે 2, 2 નો વર્ગ જે છે એ અહીંયા આપ્યો છે 4. એવી રીતે 3 માંથી 4 જાય એટલે અહીંયા -1 અને -1 નો વર્ગ જે છે એ અહીંયા આપ્યો છે 1. 2 માંથી 1 જાય એટલે અહીંયા રહેશે 1 અને અહીંયા 1 નો સ્ક્વેર આપ્યો છે 1. 1 માંથી 3 જાય એટલે અહીંયા -2 અને અહીંયા -2 નો વર્ગ આપ્યો છે 4. તો આગળ આનો કુલ જો તમે ક્રમ આપેલા છે કોલમના, તો જુઓ તમે અહીંયા સિગ્મા ડી સ્ક્વેર એટલે આ બધા અંકોનો સરવાળો કર્યો છે. 1 વત્તા 1 એટલે 2 વત્તા 0 વત્તા 4 એટલે 6, 6 ને 1 7 વત્તા 1 8, 8 વત્તા 4 12. ઈ જે મેળવ્યો સિગ્મા ડી સ્ક્વેર મેળવ્યો. સિગ્મા ડી સ્ક્વેર આપણી પાસે આવ્યો 12.
અહીંયા કુલ જે ક્રમ આપેલા છે એ સાત સુધી આપેલા છે, તમે ગણી શકો છો. અહીંયા એક, આ બે, આ ત્રણ, આ ચાર, આ પાંચ, આ છ અને આ સાત. તો આવી રીતે ગણતરી કરતા જઈએ તો આની ઉપરથી એન આપણી પાસે મળશે સાત, જે મેં તમને ઉપર સમજાવ્યું હતું અગાઉ એમ, એન સાત આવશે. અને સિગ્મા ડી સ્ક્વેર જે આપણે અહીંયા લખ્યો છે એ બાર આવશે. એટલે આ જે છે એ અગાઉ જે તમને મેં સમજાવ્યું હતું એ સૂત્ર મૂકેલું છે. અહીંયા એક એમનો એમ, માઇનસ એમના એમ, છ એમના એમ, સિગ્મા ડી સ્ક્વેર જે છે એની કિંમત આપણે અહીંયા મૂકેલી છે બાર, જે અહીંયા બ્રેકેટમાં દર્શાવી છે. જુઓ તમે આ બાર કિંમત લખેલી છે. એન, એન એટલે અહીંયા સાત, એન સ્ક્વેર એટલે સાતનો વર્ગ એટલે ઓગણપચાસ, ઓછા એક અહીંથી સાદુરૂપ આપીએ એટલે બાર છક બોતેર અને ઓગણપચાસ ઓછા એક એટલે અડતાલીસ, અડતાલીસ ગુણ્યા સાત એટલે ત્રણસો છત્રીસ. આનું સાદુરૂપ તમે જયારે કેલ્ક્યુલેટરમાં આપશો એટલે બોતેર ભાગાકારમાં ત્રણસો છત્રીસ એટલે આનો જવાબ આવશે ઝીરો પોઈન્ટ એકવીસ તેતાલીસ. ઝીરો પોઈન્ટ એકવીસ તેતાલીસ ને તમે જયારે એકમાંથી બાદ કરશો ત્યારે જવાબ આવશે ઝીરો પોઈન્ટ અઠ્યોતેર સત્તાવન. એટલે આને આપણે આર બરાબર, આપણે આર બરાબર ઝીરો પોઈન્ટ ઓગણએસી એવો જવાબ આપણે અત્યારે લખી શકીએ. અને આ જે કિંમત છે એ એકની નજીક છે. જો આ કિંમત એકની નજીક હોય તો અગાઉ હું તમને સમજાવ્યું છે એમ આને ઘનિષ્ઠ ધન સહસંબંધ કહેવાય, જો કિંમત એકની નજીક હોય તો. નેક્સ્ટ ઉદાહરણ નંબર સત્તર, જુદી જુદી બ્રાન્ડના મોબાઈલ ફોનનું વેચાણ કરતી એક વિવિધ શાખા ધરાવતી દુકાનોના માલિકે મોબાઈલ ફોનના એક નિષ્ણાંત વ્યક્તિને દસ જુદા જુદા મોબાઈલ ફોનના કેમેરા અને તેની બેટરીની કાર્યક્ષમતા ચકાસી તેમને ક્રમ આપવાનું કાર્ય સોંપ્યું. તે નિષ્ણાંત વ્યક્તિઓ દ્વારા જુદી જુદી બ્રાન્ડના મોબાઈલને નીચે મુજબ ક્રમ આપવામાં આવ્યા. આ મોબાઈલ ફોનની બ્રાન્ડ છે એ બી સી ડી ઈ એફ જી એચ આઈ જે. કુલ અહીંયા દસ બ્રાન્ડના મોબાઈલ લીધેલા છે એટલે અહીંયા જ્યારે આપણે ગણતરી કરશું ત્યારે એન બરાબર આપણે લેશું દસ. ત્યારબાદ અહીંયા કેમેરા માટે જે ક્રમ આપ્યા છે એ ક્રમ અહીંયા આપેલા જ છે, એટલે એવું કહી શકીએ કે આ જે છે કેમેરા માટેનો જે ઉપરનો ક્રમ જે છે એને આપણે એક્સ અને આ જે ક્રમ આપ્યા છે એટલે આપણે એને આર એક્સ વડે દર્શાવી શકીએ. એવી જ રીતે જે નીચે ક્રમ આપ્યા છે એને આપણે આર વાય વડે દર્શાવી શકીએ, જેને આપણે કહીએ છીએ આર એક્સ એટલે રેન્ક ઓફ એક્સ અને આર વાય એટલે રેન્ક ઓફ વાય. આ તો આપેલા જ છે એટલે ફરી વખત હમણાં અગાઉ મેં સમજાવ્યું એટલે મને હવે જરૂર લાગતી નથી આની કોલમ ઉપર મૂવ થઈએ. તો જો મેં તમને અગાઉ ઉપર સમજાવ્યું એમ એન બરાબર દસ છે, કારણ કે કુલ અહીંયા દસ મોબાઈલ લીધેલા છે. તો આગળ અહીંયા જે ક્રમ આપ્યા છે આ મોબાઈલ ફોન છે જે એ થી શરૂ કરીને આપેલા છે, તો અહીંયા ત્રણ, ત્રણ માંથી છ બાદ કરેલા છે એટલે જવાબ આવશે માઇનસ ત્રણ. અહીંયા પાંચ માંથી ચાર બાદ કરેલા છે જવાબ આવશે એક. આઠ માંથી નવ બાદ કરેલા છે જવાબ આવશે અહીંયા માઇનસ એક. ત્યારબાદ ચાર માંથી આઠ બાદ કરેલા છે જવાબ આવશે અહીંયા માઇનસ ચાર. સાત માંથી એક બાદ કરેલા છે જવાબ આવશે અહીંયા છ. દસ માંથી બે બાદ કરેલા છે જવાબ આવશે અહીંયા આઠ. એવી રીતે બે માંથી ત્રણ બાદ કરેલા છે જવાબ આવશે અહીંયા માઇનસ એક. એવી રીતે એક માંથી દસ બાદ કરેલા છે જવાબ આવશે અહીંયા માઇનસ નવ. છ માંથી પાંચ બાદ કરેલા છે જવાબ આવશે અહીંયા એક. નવ માંથી સાત બાદ કરેલા છે જવાબ આવશે અહીંયા બે. ત્યારબાદ આ દરેક ડી નો સ્ક્વેર કરેલો છે એટલે કે માઇનસ ત્રણ નો સ્ક્વેર નવ, એક નો વર્ગ એક, માઇનસ એક નો વર્ગ એક, માઇનસ ચાર નો વર્ગ સોળ, છ નો વર્ગ અહીંયા છત્રીસ, આઠ નો વર્ગ અહીંયા ચોસઠ, માઇનસ એક નો વર્ગ અહીંયા એક, માઇનસ નવ નો વર્ગ અહીંયા એક્યાસી, એક નો વર્ગ અહીંયા એક, બે નો વર્ગ અહીંયા ચાર. ત્યારબાદ આ જે દરેક જે કોલમ છે એ કોલમનો ટોટલ લીધેલો છે જે અહીંયા તમે જોઈ શકો છો બસો ને ચૌદ આવે છે.
तो आगल જોઈએ આપણે n 10 છે સિગ્મા d સ્ક્વેર 214 છે r બરાબર અહીંયા સૂત્ર મૂકેલું છે 1 માઇનસ 6 સિગ્મા d સ્ક્વેર અપોન n ઇન્ટુ n સ્ક્વેર માઇનસ 1 સિગ્મા d સ્ક્વેર ની કિંમત જે 214 હતી 214 અહીંયા લખેલી છે 6 એમ ના એમ છે n 10 મૂકેલો છે n સ્ક્વેર એટલે 10 નો વર્ગ એટલે 100 ઓછા 1 100 ઓછા 1 એટલે 99 99 ગુણ્યા 10 એટલે 990 214 ગુણ્યા 6 એટલે 1284 આનું આટલાનું આપણે કેલ્ક્યુલેટરમાં જ્યારે સાદુરૂપ આપીએ તો એનું સાદુરૂપ જે છે એ આવે છે અહીંયા 1.2970 એને તમે 1 માંથી બાદ કરો એટલે અહીંયા આવશે માઇનસ 0.2970 આને નજીકના દશાંશની કિંમતમાં ફેરવીએ એટલે અહીંયા આર બરાબર જવાબ આવશે માઇનસ 0.30 આ આરની કિંમત ઋણ અને ઝીરોની નજીક છે તેથી આપણે એવું કહી શકીએ કે આ આંશિક ઋણ સહસંબંધ છે પછીના ઉદાહરણ તરફ જઈએ એક શાળાના પ્રિન્સિપાલે શાળાના બાળકોના ગણિત જ્ઞાન અને ઇતિહાસ વિગતો યાદ રાખવા વચ્ચેનો સમય જાણવા 5 વિદ્યાર્થીઓનો નિદર્શ લીધો છે નિદર્શ એટલે તમને ખબર છે કે ક્લાસના દરેક વિદ્યાર્થી પસંદ ન થાય પણ દરેક વિદ્યાર્થીમાંથી અમુક વિદ્યાર્થીઓનું જૂથ પસંદ કરે એને નિદર્શ તરીકે આપણે ઓળખીએ છીએ બંને વિષયોની એક કસોટી યોજી આ 5 વિદ્યાર્થીઓ ગણિત અને ઇતિહાસ વિષયમાં મેળવેલા ગુણને આધારે નીચે મુજબ ક્રમ આપવામાં આવ્યા અહીંયા પણ ક્રમ આપેલા છે તો આગળ જોઈએ તો અહીંયા એ બી સી ડી અને ઈ આ વિદ્યાર્થીઓ છે ગણિતમાં આપેલો ક્રમ છે એનો બીજો ક્રમ છે બી નો પાંચમો ક્રમ છે સી નો પહેલો ક્રમ છે ડી નો ચોથો ક્રમ છે અને ઈ નો ત્રીજો ક્રમ છે ઇતિહાસમાં એ નો ચોથો બી નો પહેલો સી નો પાંચમો ડી નો બીજો અને ઈ નો ત્રીજો ક્રમ છે તો આના આધારે અહીંયા કુલ 5 વિદ્યાર્થીઓ છે એટલે અહીંયા એન બરાબર 5 લખેલા છે હવે અહીંયા નીચે ક્રમ આપેલા છે ઈ જે આપ્યા હતા જે ગણિતના ક્રમ હતા ઈ આર એક્સ લીધેલા છે અને ઇતિહાસના ક્રમ હતા ઈ આર વાય લીધેલા છે તો આની ઉપરથી આપણે ડી ગણીએ તો અહીંયા 2 માંથી 4 જાય એટલે અહીંયા રહેશે માઇનસ 2 5 માંથી 1 જાય એટલે અહીંયા રહેશે 4 એક માંથી 5 જાય એટલે અહીંયા રહેશે માઇનસ 4 4 માંથી 2 જાય એટલે અહીંયા રહેશે 2 3 માંથી 3 જાય એટલે અહીંયા રહેશે 0 તો ડી નો સ્ક્વેર કરેલો છે 2 નો સ્ક્વેર માઇનસ 2 નો સ્ક્વેર 4 4 નો સ્ક્વેર 16 માઇનસ 4 નો સ્ક્વેર 16 2 નો સ્ક્વેર 4 0 નો સ્ક્વેર 0 આ દરેકનો અહીંયા ટોટલ લીધેલો છે જે 40 આવે છે સિગ્મા ડી સ્ક્વેર 40 આવ્યા છે નીચે ગણતરી ઉપર મૂવ થઈએ 1 માઇનસ 6 સિગ્મા ડી સ્ક્વેર અપોન એન ઇન્ટુ એન સ્ક્વેર માઇનસ 1 અહીંયા એન 5 વિદ્યાર્થી આપ્યા હતા એટલે અહીંયા 5 લીધેલા છે અહીંયા 5 નો સ્ક્વેર એટલે અહીંયા 25 લખેલા છે માઇનસ 1 એઝ ઇટ ઇઝ છે 6 એમના એમ છે સિગ્મા ડી સ્ક્વેર તમે જુઓ અહીંયા આપણા ગણતરી પ્રમાણે 40 આવે છે અહીંયા લખેલા છે 6 ગુણ્યા 40 એટલે અહીંયા 240 25 ગુણ્યા 1 25 ઓછા 1 એટલે 24 24 ગુણ્યા 5 એટલે 120 કેલ્ક્યુલેટરથી સાદુરૂપ આપો આમ તો એમને મોઢે પણ અપાઈ જાય એમ છે 120 2 240 એટલે 1 માઇનસ 2 એટલે અહીંયા આર બરાબર આવશે માઇનસ 1 આર બરાબર માઇનસ 1 આવ્યા તો આની ઉપરથી આપણે એમ કહી શકીએ કે ગણિત અને ઇતિહાસમાં દેખાવ તદ્દન ઉલટા ક્રમમાં છે અને આર બરાબર માઇનસ 1 આવે તો આ પ્રકારનો સહસંબંધ જે છે એ સંપૂર્ણ ઋણ સહસંબંધ થાય તો આ લેક્ચરમાં આપણે આટલું રાખીએ છીએ વધારે કેટલાક એક્ઝામ્પલ આપણે આવતા લેક્ચરમાં જોશું થેન્ક યુ થેન્ક્સ ફોર વોચિંગ